નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? આપનું કૃષ્ણ કન્યા વિદ્યા સંકુલ ગુંદરણ તેમજ શ્રી વિવેકાનંદ વિનય મંદિર તાલાલા ની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય 4.1 પૂર્ણ કર્યું હતું અને એકદમ સરળ હતું. તમે બધાએ એની હોમવર્કની અંદર ખાસ તૈયારી કરી હશે અને લખ્યું હશે. ઓકે, ચાલો આજના આ વિડીયોની અંદર આપણે એના પછી સ્વાધ્યાય 4.2 જે આવે છે એ પણ ખૂબ જ સરળ છે, એટલે ખાસ ધ્યાન આપજો અને આલેખ ગણવામાં આપણને ખૂબ ઉપયોગી બનશે. આજે આ વિડીયો જોશું તો એમાં આપણે જે બે ઉકેલો મેળવવાના છે, એના એક્સની કિંમત કેટલી, વાયની કિંમત કેટલી, એવા તો એ આપણે જ્યારે આલેખ દોરશું ત્યાં પણ એ આપણને ઉપયોગી બનશે. એટલે સ્વાધ્યાય 4.2 છે એ ખાસ ધ્યાન આપજો. અને 10માની અંદર પણ આલેખ દોરવાના આવે છે, ત્યાં પણ આ રીત આપણને ઉપયોગી બનશે. એટલે અગત્યની અને આઈએમપી રીત છે, એટલે ખાસ બધા વિદ્યાર્થી મિત્રો આ વિડીયોની અંદર આપણે ધ્યાન આપશું. ચાલો, એમાં શું કીધું? સમીકરણના 4 ઉકેલ મેળવો. અહીંયા આપણે પેલો દાખલો નથી જોયો, પણ વિદ્યાર્થી મિત્રો ત્યાં એક સમીકરણ આપેલું છે અને એના ઉકેલ જણાવવાના છે. 3 ઓપ્શન છે. ઉકેલ છે એ અનંત છે, 1 છે, અનન્ય એટલે 1 છે, અનંત છે કે 1 પણ નથી, ઓપ્શન છે. પણ સુરેખ સમીકરણ હોય વિદ્યાર્થી મિત્રો એટલે એ હંમેશા અનંત ઉકેલ હોય. એ આપણે આગળ ઇન્ટ્રોડક્શનમાં વાત કરી હતી, એટલે એ એટલું અગત્યનું નથી, એટલે તમે જોઈ લેજો, ખૂબ જ સરળ છે. બીજો દાખલો છે અગત્યનો છે, એટલે આપણે ત્યાંથી શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો 4 ઉકેલ લખવાના છે. 4 ઉકેલ એનો અર્થ શું થયો કે અહીંયા જે સમીકરણમાં ચલ વપરાયેલું છે એક્સ અને વાય, આ એક્સ અને વાયની 4 કિંમતો આપણે મેળવવાની છે. ઓકે, 4 જુદા જુદાના ઉકેલ સમીકરણ છે, આના ઘણા બધા ઉકેલ હશે. એક્સ અને વાય બરાબર જુદી જુદી આપણે કિંમતો મૂકતા જઈએ અને એ આ સમીકરણનું સમાધાન કરતી હોય તો એને એનો ઉકેલ કહેવામાં આવે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે આવા અહીંયા 4 ઉકેલ મેળવવાના છે આ સમીકરણ 1 ની અંદર અને સમીકરણ 2 ની અંદર પણ. ચાલો ધ્યાન આપજો. તો હવે અહીંયા આપણે એક્સ અને વાયની જુદી જુદી કિંમતો આપણે આપણી એક્સની કિંમત જો આપણે લઈએ આપણી રીતે ધારશું અહીંયા, તો એને સમીકરણમાં મૂકશું એટલે વાયની કિંમત આપણને મળશે. ઓકે, વાયની કિંમત પણ તમે ધારી શકો, 2 માંથી 1 ની કિંમત આપણી રીતે અહીં મૂકવાની. કાં એક્સ બરાબર આપણી સંખ્યા મૂકશું અને એને સમીકરણમાં મૂકીએ એટલે વાય મળી જાય, અથવા વાય આપણે જો ધારીએ તો એક્સ આપણને મળી જાય. ઓકે, કારણ કે આના તો અસંખ્ય જવાબ છે, એમાંના કોઈ પણ 4 આપણે ગોતવાના છે. ઓકે, એટલે હું અહીંયા જે ગણું છું એ જ રીત સાચી છે એવું નથી, એ જ ઉકેલ સાચા છે એવું નથી. આપણે તો 4 ઉકેલ લખશું, એના સિવાય તો અસંખ્ય જવાબ છે એના. ઓકે, ચાલો જોજો અહીંયા એક્સ બરાબર 0 હોય તો આ જે સમીકરણ છે એની અંદર 2x + y = 7 કે જો x બરાબર 0 હોય, અહીંયા x ના સ્થાને આપણે 0 લઈએ તો y બરાબર કેટલા એ આપણે ગોતવા હોય તો આ સમીકરણમાં જોજો વિદ્યાર્થી મિત્રો, x ના સ્થાને 0 મૂકશું આપણે. 2x આ બંને ગુણાકારમાં છે એટલે 2 સાથે x ની કિંમત ગુણાકારમાં મૂકશું આપણે, એટલે કૌંસમાં મૂકશું. ખ્યાલ આવ્યો બધાને? પ્લસ y ના y બરાબર 7. સમજાય છે બધાને? ચાલો, શું કર્યું? x બરાબર આપણે 0 મૂક્યા. હવે એવું જરૂર નથી કે 0 થી, પણ 0 થી શરૂઆત કરીએ આપણે. પ્રાકૃતિક સંખ્યા ને એવું આપણે ગણ જોયા હતા ને, એમાં બીજો ગણ હતો પૂર્ણ સંખ્યા. અહીંયા 0 એ નાની સંખ્યા છે એવું આપણે કહેતા હતા, પણ હકીકતમાં 0 કરતાં પણ નાની સંખ્યાઓ માઇનસમાં અનંત સુધી છે. પણ આપણે ગણતરી કરીએ તો મોટે ભાગે 0, 1, 2 એવી રીતે શરૂઆત કરતા હોય. ચાલો, તો 2 × 0 એટલે શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? 0 + y બરાબર 7. તો y ને કરતા બનાવો તો 0 નો કોઈ અર્થ નથી, તટસ્થ સંખ્યા છે એટલે 7 વધ્યા. તો y ની કિંમત આપણને કેટલી મળી? 7. તો આમ ઉકેલ x બરાબર 0 અને y બરાબર 7. તો તેથી એને લખવું હોય તો ઉકેલને હંમેશા કૌંસમાં લખશું આપણે. જોજો વિદ્યાર્થી મિત્રો, ઉકેલ અને ઉકેલ ગણ એવા આગળ જતા તમને પ્રશ્નો પૂછશે. તો કોઈ પણ સમીકરણ છે ને એના ઉકેલ લખવા હોય ને તો અહીંયા ઉકેલની અંદર આપણે 2 કિંમતો મળે, એક x ની કિંમત અને એક y ની કિંમત. વિદ્યાર્થી મિત્રો,
તો પહેલી જે સંખ્યા છે એક્સ દર્શાવે, અલ્પવિરામ બીજી સંખ્યા છે વાય દર્શાવે. ઓકે, તો તેથી કૌંસની અંદર એક્સ બરાબર જુઓ જોઈએ ઉકેલમાં આપણે શું લીધું હતું, એક્સની કિંમત કેટલી લીધી હતી 0, અલ્પવિરામ વાય. તો એક્સની કિંમત આપણે સમીકરણમાં મૂકી અહીં એક્સના સ્થાને સાદું રૂપ આપ્યું હતું, વાય બરાબર કેટલા મળ્યા વિદ્યાર્થી મિત્રો 7 મળે છે. કૌંસ પૂરો આવી રીતે. આ ન લખો એક્સ અને વાય, ડાયરેક્ટ આ કૌંસ લખો તો હાલશે, પણ પ્રથમ છે એટલે સમજવા માટે લખો. તો આપેલ જે સમીકરણ છે એનો એક ઉકેલ આપણને મળી ગયો 0 અને 7. હવે એવો બીજો ઉકેલ મેળવવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો હવે એક્સ બરાબર 1 હોય તો હવે એક્સ બરાબર 1 લઈએ, 0 ના સ્થાને 1 મૂકીએ. તો તેથી જોજો, ખાસ ધ્યાન આપજો, અહીંયા 2 ગુણ્યા એક્સ ના સ્થાને 1 પ્લસ વાય બરાબર 7. તો તેથી 2 × 2 પ્લસ વાય બરાબર 7. ખ્યાલ આવે બધાને? તો તેથી વાય બરાબર, વાયને કરતા બનાવો તો પ્લસ 2 છે એ બરાબરની સામે 7ની બાજુમાં આવ્યા તો કેવા થઈ ગયા માઇનસ. ખ્યાલ આવે બધાને? સાદુરૂપ છે આ, તો તમે બધા આગળ શીખીને આવ્યા છો. 7 - 2 એટલે કેટલા વધે છે 5. તો આમ ઉકેલ જુઓ જે વિદ્યાર્થી મિત્રો કયો મેળવ્યો ઉકેલ, એક્સ બરાબર 1 તો વાય બરાબર 5 મળે છે. સમજાય બધાને? ચાલો એના પછી ત્રીજો ઉકેલ મેળવીએ આનો સમીકરણનો. હવે એક્સ બરાબર 2 લેતા આવી રીતે કોઈ પણ કિંમત જુઓ, એવું નહીં કે 0, 1, 2 એમ ક્રમમાં જ લેવા, તમને મજા આવે એવી કિંમત લેવાની, પણ મોટે ભાગે શું કરવાનું, શૂન્યની નજીકની 0, 1, 2 અથવા -1, -2 એવી કિંમતો લેવાની, જેથી કરીને આપણું સાદુરૂપ છે એ સરળ બને, અહીંયા મોટા આંકડાઓ ન આવે. ઓકે, ચાલો એક્સ બરાબર 2 લેતા, તો તેથી સમીકરણમાં એક્સના સ્થાને 2 મૂકો, 2 ગુણ્યા એક્સના સ્થાને 2 પ્લસ વાય બરાબર 7. તો 2 ગુણ્યા 2 એટલે 4 પ્લસ વાય બરાબર 7. વાયને કરતા બનાવીએ, પ્લસ 4 છે એ બરાબરની સામે જાય તો માઇનસ. તો વાય બરાબર કેટલા વધે 3. તો આમ ઉકેલ એક્સ બરાબર આપણે 2 લીધા અને વાય બરાબર કેટલા મળ્યા 3 મળે છે. સમજાય છે વિદ્યાર્થી મિત્રો? એકદમ સરળ છે, ટૂંકું છે. તો 4 ઉકેલ પૂછ્યા એટલે જો એક ઉકેલ પૂછ્યો હોય તો એટલામાં પતી જાય દાખલો. ઓકે, પણ 2 ગુણની અંદર તમને પૂછે કે 4 ઉકેલ મેળવો તો આવી રીતે તમારે એની ગણતરી કરવાની. અને અહીંયા કોઈ પણ કિંમત તમે લઈ શકો, એવું નહીં કે 0 જ, એ -1 લ્યો, -5 લ્યો, -10 લ્યો, તમને યોગ્ય લાગે એ કિંમત લઈ શકાય. અને હવે અંતિમ છેલ્લો ઉકેલ એક્સ બરાબર -1 લેતા એક માઇનસ વાળી કિંમત લઈએ. ઓકે, ચાલો તો તેથી અહીંયા સમીકરણની અંદર જોજો 2x + y બરાબર 7 છે ને, એમાં 2 ગુણ્યા એક્સની જગ્યાએ -1 મૂકીએ કૌંસમાં, પ્લસ વાય બરાબર 7 વત્તે ઓછે ઓછા 2 × 2 પ્લસ વાય બરાબર 7. વાયને કરતા બનાવીએ, -2 છે એ બરાબરની સામે જમણી બાજુ જાય તો +2. તો જુઓ જે વાય બરાબર કેટલા મળ્યા છે 9. તો તેથી ઉકેલ જુઓ જે આપણને શું મળ્યું, એક્સ બરાબર -1 લીધા તો વાય બરાબર +9 મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે ખૂબ જ સરળ છે. ઓકે, થોડીક પ્રેક્ટિસ વધારે કરજો જેથી કરીને આપણે આગળ જે સ્વાધ્યાય 4.3 છે એમાં પ્રોબ્લેમ ન થાય. અને ધોરણ 10ની અંદર જ્યારે આલેખની રીત આવશે, બોર્ડમાં ઇમ્પોર્ટન્ટ નથી પણ ગણતરી માટે ઉપયોગી છે, એટલે શીખવા માટે ઉપયોગી છે. તો ત્યાં ઉકેલો આપણે ભિન્ન 3 ઉકેલ તો જરૂરી છે જ. આલેખ દર્શાવવા માટે આપણે 3 બિંદુ જોશે, તો ત્યાં આવા 3 ઉકેલ આપણે ગોતવા પડશે એટલા માટે. ચાલો ત્યારબાદ હવે મુખ્ય દાખલા નંબર મુખ્ય પેટાનો બીજો દાખલો છે πx + y બરાબર 9. આના આપણે 4 ઉકેલ મેળવવાના છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આપણે જુઓ એક્સની જુદી જુદી કિંમત લઈએ. જોજો ખાસ, એક્સ બરાબર 0 હોય તો હવે 0 આપણે લઈએ તો π × 0 + y બરાબર 9. તો π × 0 એટલે શું થઈ ગયું 0 પ્લસ y બરાબર 9. તો y બરાબર વિદ્યાર્થી મિત્રો કેટલા મળ્યા 9. ખ્યાલ આવ્યો બધાને? તો ઉકેલ શું મળે જુઓ જોઈએ,
એક્સ બરાબર 0 લીધા, એક્સ બરાબર અહીંયા 0 મૂક્યા તો વાય બરાબર કેટલા મળ્યા? 9 મળે છે. ખ્યાલ આવે બધા વિદ્યાર્થી મિત્રોને કે નથી સમજાતું આ? ચાલો બીજો ઉકેલ મેળવીએ. એક્સ બરાબર 1 હોય તો જોજો, હવે શૂન્યની જગ્યાએ આપણે એક્સની જગ્યાએ આપણે 1 મૂકીએ તો પાઈ ગુણ્યા 1 પ્લસ વાય બરાબર 9. પાઈ ગુણ્યા 1 એટલે 1 પાઈ થયા પ્લસ વાય બરાબર 9. સમજાય છે બધાને? ચાલો વાયને કરતા બનાવો, પ્લસ પાઈ છે બરાબરની સામે જાય તો માઇનસ, તો 9 માઇનસ પાઈ. હવે પાઈની કિંમત અહીંયા આપણે મૂકશું નહીં 3.14 કે 22 સપ્તમાંશ. ઓકે, એવું કંઈ મૂકવાની જરૂર નથી, પાઈમાં આપણે એનો ઉકેલ મળશે. તો તેથી આમ ઉકેલ એક્સ બરાબર વિદ્યાર્થી મિત્રો કેટલા લીધા આપણે? 1 અલ્પ વિરામ, વાય બરાબર કેટલા મળ્યા? 9 માઇનસ પાઈ. ખ્યાલ આવ્યો બધાને? સમજાય છે? આ પાઈ વાળું હોય ત્યાં પાઈ એના સ્થાને રહેવા દેવાનું, એમાં કિંમત મૂકવાની જરૂર નથી. ચાલો ત્યારબાદ ત્રીજો ઉકેલ મેળવીએ. હવે એક્સ બરાબર 2 લેતા, તો એક્સ બરાબર 2 લઈએ અહીંયા તો પાઈ ગુણ્યા 2 પ્લસ વાય બરાબર 9. સમજાય છે બધાને? ચાલો હવે 2 ગુણ્યા પાઈ એટલે 2 પાઈ થયા પ્લસ વાય બરાબર 9. પ્લસ 2 પાઈ છે બરાબરની સામે જાય તો માઇનસ 2 પાઈ. આ વાયની કિંમત મળી ગઈ. તો ઉકેલ આપણને શું મળ્યો જુઓ, જે એક્સ બરાબર 2 લીધા ત્યારે વાય બરાબર 9 માઇનસ 2 પાઈ મળ્યા. ખ્યાલ આવે બધાને? ચાલો હજી એક કિંમત મેળવીએ. 3 ઉકેલ મેળવ્યા છે, ચોથો. હવે એક્સ બરાબર -1 લેતા, ચાલો તેથી સમીકરણમાં પાઈ ગુણ્યા -1 પ્લસ વાય બરાબર 9. માઇનસ પ્લસ માઇનસ 1 ગુણ્યા પાઈ એટલે માઇનસ પાઈ પ્લસ વાય બરાબર 9. વાયને કરતા બનાવીએ, માઇનસ પાઈ છે બરાબરની સામે જશે તો પ્લસ પાઈ, તો 9 પ્લસ પાઈ આવું થશે. તો તેથી ઉકેલ આપણને શું મળ્યો જુઓ જે વિદ્યાર્થી મિત્રો, ઉકેલ વાય બરાબર 9 કૌંસમાં એક્સના સ્થાને -1 લીધા ત્યારે વાય બરાબર 9 પ્લસ પાઈ આપણને મળ્યા. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? ખૂબ જ સરળ દાખલાઓ છે, માત્ર થોડી પ્રેક્ટિસ કરવાની જરૂર છે તમારે. એટલે તમે બધા વિડીયો છે એને 2 થી 3 વખત જોજો, બરાબર, અને એને ખાસ પ્રેક્ટિસ કરજો જેથી કરીને આપણને આ સરળ દાખલાઓ છે એ લાગશે અને આગળ જતાં ચેપ્ટરની અંદર ઉપયોગી બનશે અને 10મા ધોરણમાં પણ ખૂબ જ ઉપયોગી બનશે. તો આ વિડીયોની અંદર અહીંયા સુધી આપણે રાખીએ અને નેક્સ્ટ વિડીયોની અંદર આવા બીજા દાખલાઓ આપણે જોશું. તો થેન્ક યુ.